Standard 2, Subject English, Lesson number 6, Sounds of Animals and Birds. અહીંયા આપણને પ્રાણીઓના નામ આપ્યા છે, તો તેની સામે આપણે તે પ્રાણીનો અવાજ લખીશું. સૂચના: નીચેના પ્રાણીઓના નામ સામે તેમના અવાજ લખો. ફરીથી, નીચેના પ્રાણીઓના નામ સામે તેમના અવાજ લખો. પહેલું DOG. નંબર 1 DOG એટલે થશે ડોગ. તો ડોગ એટલે કૂતરો. તો કૂતરો છે તે શું કરે? ભસે. તો ભસવું તેને આપણે અંગ્રેજીમાં કહીશું બાર્ક. તો બાર્કનો સ્પેલિંગ લખીશું BARKS. બાર્ક એટલે ભસવું. ફરીથી BARKS. બાર્ક એટલે ભસવું. A dog bark એટલે બાર્કનો સ્પેલિંગ BARKS. નંબર 2 CAT. ફરીથી નંબર 2 CAT એટલે કેટ અને કેટ એટલે બિલાડી. તો બિલાડી કેવું બોલે? મ્યાઉ મ્યાઉ. તો મ્યાઉ મ્યાઉ બોલવું તેને આપણે અંગ્રેજીમાં કહીશું મ્યુ. તો મ્યુનો સ્પેલિંગ MEWS. ફરીથી MEWS. ફરીથી MEWS. મ્યુ એટલે મ્યાઉ મ્યાઉ કરવું. નંબર 3 CROW. સોરી, નંબર 3 COW. નંબર 3 COW એટલે થશે કાવ અને કાવ એટલે ગાય. ફરીથી COW એટલે કાવ અને ગાય છે તે શું કરે? ભાંભરે. એટલે તેને આપણે કહીશું મૂ. અને મૂનો સ્પેલિંગ MOOS. ફરીથી MOOS. મૂ એટલે મૂ એટલે ભાંભરવું. નંબર 4 SHEEP. ત્રીજી વખત SHEEP એટલે થશે શીપ. શીપ એટલે ઘેટું. તો ઘેટું છે તે બે બે કરે એટલે બે બે કરવું તેને આપણે અંગ્રેજીમાં કહીશું બ્લેટ. BLEATS. બ્લેટ એટલે બે બે કરવું. ફરીથી BLEATS. બ્લેટ એટલે બે બે કરવું. A sheep bleat. નંબર 5 PIG. ત્રીજી વખત PIG. તો તેનો સ્પેલિંગનો ઉચ્ચાર થશે પીગ અને પીગ એટલે ભૂંડ. તો ભૂંડ ડરકે. તો ડરકવું તેને આપણે અંગ્રેજીમાં કહીશું ગ્રન્ટ. GRUNTS. ગ્રન્ટ એટલે ડરકવું. GRUNTS. ગ્રન્ટ એટલે ડરકવું. અ પીગ ગ્રન્ટ. નંબર 6 એટલે કે 6 CROW. ફરીથી CROW એટલે ક્રો. ક્રો એટલે કાગડો. હવે કાગડો છે તે કાકા કરે. તો કાકા કરવું તેને આપણે અંગ્રેજીમાં કહીશું કો. તો કોનો સ્પેલિંગ CAWS.
CAWS કો એટલે કાકા કરવું. CAWS કો એટલે કાકા કરવું. નંબર 7 COCK ક્વાક એટલે કૂકડો. ફરીથી COCK ક્વાક એટલે કૂકડો. તો કૂકડો છે તે કૂકડે કૂક કરે. તો કૂકડે કૂક કરવું તેને આપણે અંગ્રેજીમાં કહીશું ક્રો. તો ક્રોનો સ્પેલિંગ CROWS. ફરીથી ક્રોનો સ્પેલિંગ CROWS. ક્રો એટલે કૂકડે કૂક કરવું. નંબર 8 DUCK ડક. ફરીથી DUCK ડક. ડક એટલે બતક. તો બતકને અવાજને આપણે અંગ્રેજીમાં કહીશું ક્વેક. QUACKS ક્વેક એટલે બતકનો અવાજ. QUACKS ક્વેક એટલે બતકનો અવાજ. તો અ ડક ક્વેક. નંબર 9 HEN એટલે કે હેન. હેન એટલે મરઘી. તો મરઘીના અવાજને આપણે અંગ્રેજીમાં કહીશું ક્લક. તો ક્લકનો સ્પેલિંગ CLUCKS ક્લક. ફરીથી CLUCKS ક્લક એટલે મરઘીનો અવાજ. નંબર 10 DOVE. નંબર 10 DOVE એટલે કે ડવ. અને ડવ એટલે કબૂતર. તો કબૂતર ઘૂ ઘૂ કરે. તો ઘૂ ઘૂ કરવું તેને આપણે અંગ્રેજીમાં કહીશું કૂ. તો કૂનો સ્પેલિંગ COOS કૂ એટલે ઘૂ ઘૂ કરવું. ફરીથી COOS કૂ એટલે ઘૂ ઘૂ કરવું. ત્રીજી વખત COOS કૂ એટલે ઘૂ ઘૂ કરવું. નંબર 11 LION. નંબર 11 LION એટલે લાયન. અને લાયન એટલે સિંહ. તો સિંહ છે તે ગર્જના કરે. તો ગર્જના કરવું તેને આપણે અંગ્રેજીમાં કહીશું રોઅર. અને રોઅરનો સ્પેલિંગ ROARS રોઅર એટલે ગર્જના કરવી. ફરીથી ROARS રોઅર એટલે ગર્જના કરવી. અ લાયન રોઅર. નંબર 12 HORSE એટલે થશે હોર્સ. હોર્સ એટલે ઘોડો. ઘોડો છે તે હણહણે. તો હણહણવું તેને આપણે અંગ્રેજીમાં કહીશું નેઈ. નેઈનો સ્પેલિંગ NEIGHS નેઈ એટલે હણહણવું. ફરીથી NEIGHS નેઈ એટલે હણહણવું. અ હોર્સ નેઈંગ. નંબર 13 ELEPHANT. ELEPHANT એલિફન્ટ એટલે હાથી. તો હાથીના અવાજને આપણે અંગ્રેજીમાં કહીશું ટ્રમ્પેટ. ટ્રમ્પેટનો સ્પેલિંગ TRUMPETS. TRUMPETS ટ્રમ્પેટ એટલે હાથીનો અવાજ. નંબર 14 DONKEY ડોંકી. DONKEY
ડોંકી એટલે ગધેડો. તો ગધેડો ભૂંકે એટલે તેને આપણે અંગ્રેજીમાં કહીશું બ્રે. BRAYS બ્રે એટલે ભૂકવું. ફરીથી BRAYS બ્રે એટલે ભૂકવું. ત્રીજી વખત BRAYS બ્રે એટલે ભૂકવું. નંબર 15 GOAT ગોટ એટલે બકરી. તો બકરી છે તે બે કરે. તો બે કરવું તેને આપણે અંગ્રેજીમાં કહીશું બ્લેટ. BLEATS બ્લેટ એટલે બે કરવું. ફરીથી BLEATS બ્લેટ એટલે બે કરવું. A dog bark, a cat mew, a cow moo, a sheep bleat, a dog grunt, a crow caw, a cock crow, a duck quack, a hen cluck, a dove coo, a lion roar, a horse neigh, an elephant trumpet, a donkey bray અને a goat bleat. તેના પછી નીચે આપેલા પ્રાણીઓ અને પક્ષીઓના અવાજો સામે તેમના ઉચ્ચાર લખો. નીચે આપેલા પ્રાણીઓ અને પક્ષીઓના અવાજો સામે તેમના ઉચ્ચાર લખો. પહેલું BARKS. ફરીથી BARKS એટલે બાર્ક. બીજું MEWS. MEWS એટલે મ્યુ. નંબર 3 MOOS. નંબર 3 MOOS એટલે થાય મૂ. નંબર 4 BLEATS. BLEATS એટલે બ્લેટ. નંબર 5 GRUNTS. GRUNTS એટલે થશે ગ્રન્ટ. GRUNTS એટલે ગ્રન્ટ. નંબર 6 CAWS. નંબર 6 CAWS એટલે થશે કો. ફરીથી CAWS એટલે કો. નંબર 7 CROWS. CROWS એટલે ક્રો. CROWS એટલે ક્રો. નંબર 8 QUACKS. QUACKS એટલે ક્વેક. QUACKS એટલે ક્વેક. નંબર 9 CLUCKS. CLUCKS એટલે ક્લબ. CLUCKS એટલે ક્લબ. નંબર 10 COOS. નંબર 10 COOS એટલે કુ. નંબર 11 ROARS. ROARS એટલે રોઅર. નંબર 12 NEIGHS. NEIGHS એટલે ને. નંબર 13 TRUMPETS. TRUMPETS એટલે ટ્રમ્પેટ.
નંબર 14 BLEATS. નંબર 14 BLEATS એટલે બ્લીડ. નંબર 15 BRAYS. BRAYS એટલે બ્રેડ. BARKS એટલે બાર્ક. MEWS એટલે મ્યુ. MOOS એટલે મૂ. BLEATS એટલે બ્લીડ. GRUNTS એટલે ગ્રન્ટ. CAWS એટલે કો. CROWS એટલે ક્રો. QUACKS એટલે ક્વેક. CLUCKS એટલે ક્લબ. COOS એટલે કુ. ROARS એટલે રોઅર. NEIGHS એટલે નેઈ. TRUMPTS એટલે ટ્રમ્પેટ. BLEATS એટલે બ્લીડ. BRAYS એટલે બ્રેડ. નીચેના અંગ્રેજી સ્પેલિંગ સામે તેના ગુજરાતી અર્થ લખો. આગળના પેજમાં આપણે નીચેના સ્પેલિંગ હતા તેની સામે આપણે અંગ્રેજી ઉચ્ચાર લખવાનો હતો. હવે અહીંયા સ્પેલિંગ છે તેની સામે આપણે ગુજરાતી અર્થ લખીશું. પહેલું BARKS એટલે કે બાર્ક અને બાર્ક એટલે ભસવું. બીજું MEWS ફરીથી MEWS એટલે મ્યુ અને મ્યુ એટલે મ્યાઉ મ્યાઉ કરવું. નંબર 3 MOOS. MOOS એટલે મૂ અને મૂ એટલે ભાભરવું. નંબર 4 BLEATS. BLEATS એટલે કે બ્લીડ અને બ્લીડ એટલે બે કરવું. નંબર 5 GRUNTS. GRUNTS એટલે ગ્રન્ટ અને ગ્રન્ટ એટલે ડરકવું. નંબર 6 BRAYS. BRAYS એટલે બ્રે અને બ્રે એટલે ભૂકવું. નંબર 7 CAWS. CAWS એટલે કો અને કો એટલે કાકા કરવું. નંબર 8 CRAWS. CRAWS એટલે ક્રો અને ક્રો એટલે કુકડે કૂક કરવું. નંબર 9 QUACKS. QUACKS એટલે ક્લક અને ક્લક એટલે બતકનો અવાજ. 10મું CLUCKS. CLUCKS એટલે ક્લક અને ક્લક એટલે મરઘીનો અવાજ. નંબર 11 COOS. નંબર 11 COOS કુ. કુ એટલે ગુગુ કરવું. નંબર 12 ROARS. ROARS રોઅર. રોઅર એટલે ગર્જના કરવી. તેના પછી NEIGHS. NEIGHS ને એટલે હણહણવું. નંબર 14 TRUMPETS. TRUMPETS ટ્રમ્પેટ એટલે હાથીનો અવાજ. તેના પછી BLEATS. BLEATS બ્લેડ એટલે બે કરવું. અહીંયા ઘેટું છે તે પણ બે કરે અને બકરી છે તે પણ
બે બે કરે. નીચે આપેલા પ્રાણી અને પક્ષીઓના અવાજો સામે તેના ગુજરાતી અર્થ લખો. પહેલું બાર્ક એટલે ભસવું. બીજું મ્યુ એટલે મ્યાઉ મ્યાઉ કરવું. ત્રીજું મૂ એટલે ભાંભરવું. નંબર 4 બ્લીટ એટલે બે બે કરવું. નંબર 5 ગ્રન્ટ એટલે ડરકવું. નંબર 6 કો એટલે કાકા કરવું. નંબર 7 ક્રો એટલે કુકડે કૂક કરવું. નંબર 8 ક્વેક ક્વેક એટલે બતકનો અવાજ. નંબર 9 ક્લક ક્લક એટલે મરઘીનો અવાજ. નંબર 10 કૂ એટલે કૂકું કરવું. નંબર 11 રોઅર એટલે ગર્જના કરવી. નંબર 12 નેઈ એટલે હણહણવું. નંબર 13 ટ્રમ્પેટ એટલે હાથીનો અવાજ. નંબર 14 બ્લીટ એટલે બે બે કરવું. અને નંબર 15 બ્રે એટલે ભૂંકવું. તેના પછી નીચે આપેલા પ્રાણી અને પક્ષીઓના અવાજો સામે તેમના સ્પેલિંગ લખો. પહેલું બાર્ક, તો તેનો સ્પેલિંગ થશે BARKS. નંબર 2 મ્યુ, તો તેનો સ્પેલિંગ MEWS. નંબર 3 મૂ, તો સ્પેલિંગ MOOS. નંબર 4 બ્લીટ, તો બ્લીટનો સ્પેલિંગ BLEATS. નંબર 5 ગ્રન્ટ, તો ગ્રન્ટનો સ્પેલિંગ GRUNTS. નંબર 6 કો, તો કોનો સ્પેલિંગ CAWS. નંબર 7 ક્રો, તો તેનો સ્પેલિંગ CROWS. અહીંયા તમને એમ થાય કે ક્રો એટલે કાગડો, પણ અહીંયા ક્રો એટલે પ્રાણીના અવાજ તરીકે લીધું છે, કાગડા તરીકે લીધું નથી. નંબર 8 ક્વેક, તો સ્પેલિંગ QUACKS. નંબર 9 ક્લક, તો તેનો સ્પેલિંગ CLUCKS. નંબર 10 કૂ, સ્પેલિંગ COOS. નંબર 11 રોઅર, તો તેનો સ્પેલિંગ ROARS. નંબર 12 નેઈ, સ્પેલિંગ NEIGHS. નંબર 13 ટ્રમ્પેટ, તો સ્પેલિંગ TRUMPETS. નંબર 14 બ્લીટ, તો તેનો સ્પેલિંગ BLEATS. નંબર 15 બ્રે, તો તેનો સ્પેલિંગ BRAYS. હવે નીચે આપેલા પ્રાણી અને પક્ષીઓના ગુજરાતી અર્થ સામે સ્પેલિંગ લખો. પહેલું ભસવું, તો ભસવું તેને આપણે અંગ્રેજીમાં કહીશું બાર્ક, એટલે સ્પેલિંગ આપણે લખીશું BARKS. ફરીથી ભસવું તેને આપણે અંગ્રેજીમાં કહીશું બાર્ક, અને તેનો સ્પેલિંગ BARKS. નંબર 2 મિયાઉ મિયાઉ કરવું. ફરીથી નંબર 2 મિયાઉ મિયાઉ કરવું, તો મિયાઉ મિયાઉ કરવું તેને આપણે અંગ્રેજીમાં કહીશું મ્યુ.
અને મ્યુનો સ્પેલિંગ MEWS. ફરીથી મિયાઉ મિયાઉ કરવું તેને આપણે અંગ્રેજીમાં કહીશું મ્યુ અને મ્યુનો સ્પેલિંગ MEWS. નંબર 3 ભાંભરવું. તો ભાંભરવું તેને આપણે અંગ્રેજીમાં કહીશું મૂ. તો મૂનો સ્પેલિંગ MOOS. મૂનો સ્પેલિંગ MOOS. નંબર 4 બે કરવું. તો તેને આપણે અંગ્રેજીમાં કહીશું બ્લીટ. BLEATS. બ્લીટનું સ્પેલિંગ BLEATS. નંબર 5 ડરકવું. નંબર 5 ડરકવું તેને આપણે અંગ્રેજીમાં કહીશું ગ્રન્ટ. ગ્રન્ટનું સ્પેલિંગ GRUNTS. GRUNTS. નંબર 6 કા કરવું. નંબર 6 કા કરવું તેને આપણે અંગ્રેજીમાં કહીશું કો. અને કોનો સ્પેલિંગ CAWS. CAWS. નંબર 7 કુકડે કૂક કરવું તેને આપણે અંગ્રેજીમાં કહીશું ક્રો. સ્પેલિંગ CROWS. CROWS. નંબર 8 બતકનો અવાજ. તો બતકનો અવાજ તેને આપણે અંગ્રેજીમાં કહીશું ક્વેક. ક્વેકનો સ્પેલિંગ QUACKS. QUACKS. નંબર 9 મરઘીનો અવાજ. નંબર 9 મરઘીનો અવાજ તેને આપણે કહીશું ક્લક. ક્લકનો સ્પેલિંગ CLUCKS. CLUCKS. નંબર 10 ઘૂ કરવું. તો તેને આપણે કહીશું કૂ. અને કૂનો સ્પેલિંગ COOS. COOS. નંબર 11 ગર્જના કરવી. તો ગર્જના કરવી તેને આપણે અંગ્રેજીમાં કહીશું રોઅર. તો રોઅરનો સ્પેલિંગ ROARS. ROARS. નંબર 12 હણહણવું તેને આપણે અંગ્રેજીમાં કહીશું નેઈ. NEIGHS. NEIGHS. નંબર 13 હાથીનો અવાજ. તો તેને આપણે અંગ્રેજીમાં કહીશું ટ્રમ્પેટ. TRUMPETS. TRUMPETS. નંબર 14 બે કરવું. તો બે કરવું તેને આપણે અંગ્રેજીમાં કહીશું બ્લીટ. તો સ્પેલિંગ થશે BLEATS. BLEATS. નંબર 15 ભૂંકવું. તો ભૂંકવું તેને આપણે અંગ્રેજીમાં કહીશું બ્રે. એટલે સ્પેલિંગ BRAYS. BRAYS. ફરીથી ભસવું એટલે બાર્ક. સ્પેલિંગ BARKS. મિયાઉ મિયાઉ કરવું એટલે મ્યુ. MEWS. નંબર 3 ભાંભરવું એટલે મૂ. સ્પેલિંગ MOOS. નંબર 4 બે કરવું એટલે બ્લીડ. સ્પેલિંગ BLEATS. નંબર 5 ડરકવું. સ્પેલિંગ ડરકવું એટલે ગ્રન્ટ. તેનો સ્પેલિંગ GRUNTS. નંબર 6 કાકા કરવું એટલે કો. તો તેનો સ્પેલિંગ CAWS. નંબર 7 કુકડે કૂક કરવું એટલે ક્રો. તો તેનો સ્પેલિંગ CROWS. નંબર 8 બતકનો અવાજ. તો થશે
ક્લબ, તો તેનું સ્પેલિંગ QUACKS. નંબર 9 મરઘીનો અવાજ, તો તેનું સ્પેલિંગ CLUCKS. નંબર 10 ગુગુ કરવું એટલે કુ, તો તેનું સ્પેલિંગ COOS. નંબર 11 ગર્જના કરવી, તો થશે રોઅર એટલે સ્પેલિંગ ROARS. નંબર 12 હણહણવું, તો થશે નેઈ એટલે નેઈનું સ્પેલિંગ NEIGHS. નંબર 13 હાથીનો અવાજ, તો તેને આપણે કહીશું ટ્રમ્પેટ એટલે સ્પેલિંગ TRUMPETS. નંબર 14 બે કરવું એટલે તેને કહીશું બ્લીટ, તો બ્લીટનું સ્પેલિંગ BLEATS. નંબર 15 ભૂંકવું એટલે બ્રે, તો બ્રેનું સ્પેલિંગ BRAYS.